वागरा तालुकाना नरवाणी गामनी सीमा परप्रांतीय युवकनी थयेली हत्यानो भेद अंते उकेलायो छे। मच्छी तलावड़ी पासे बेसेला ईसमने मरकी चोरीनी आशंका राखीने मार मारी हत्या निपनावनार बे आरोपीने दहेज पोलीसे एलसीबीना सहयोगथी झड़पी लीधा हता। भरूच जिल्लाना वागरा तालुकाना नरवाणी गामनी सीमा परप्रांतीय युवकनी थयेल हत्यानो भेद उकेलायो छे। दहेज पोलीस अने भरूच एलसीबीए हत्याना मामले बे आरोपीनी धरपकड करी छे, ज्यारे बे आरोपीनी शोधखोळ हाथ धरवामां आवी छे। मृतक मच्छी तलावड़ी पासे बेठो होय तेना पर मच्छी चोरीनी आशंका राखी मार मारी निर्ममता पूर्वक तेनी हत्या निपजावी होवानो खुलासो थयो छे। वागराना नरवाणी गामनी सीमा दहेज पोलीस ने 17 ડિસેમ્બરે અજાણ્યા હિન્દી ભાષી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો। દહેજ પોલીસે લાશનો પેનલ પીએમ માટે મોકલી પ્રારંભે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો। પેનલ પીએમ માં માથા, ગરદન અને છાતીના ભાગે ઈજાઓ પહોંચાડી મોત થયાનો ફલિત થતા હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી। ગામમાં અને આસપાસના વિસ્તારમાં દહેજ પીઆઈ આરજે ગોહિલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન પટેલ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ, પોલીસ ઇન્સ્પેક્ટર આરકે ટોરાણીની ટીમોએ તપાસ હાથ ધરી હતી। ગામના જ વસાવા ફળિયામાં રહેતા બે યુવાનોની ભૂમિકા બહાર આવી હતી। હત્યામાં પ્રવીણ ઉર્ફે લાલા ભીખા વસાવા અને કરણ રમેશ વસાવાની પૂછપરછ કરતા તેઓએ હત્યાની હકીકત વર્ણવી હતી। ખેત તલાવડીના માલિક અજીત અને વિનય પટેલે માછી તલાવ બનાવ્યું હતું, જ્યાં મૃતક બેઠો હોય તેના પર મછલી ચોરીની શંકા વ્યક્ત કરાઈ હતી। યુવકને ત્યાંથી જતો રહેવાનું કહેતા તેણે ઝઘડો કરતા મચ્છી તલાવડીના માલિક અજીત, વિનય સાથે પ્રવીણ તેમજ કરણે માર મારી તેની હત્યા નિપજાવી હતી। માથા, ગરદન અને છાતીમાં બંને માલિકોએ અને મજૂરોએ ઉહાડી, પાવડા અને લાકડાના ડંડા મારી પરપ્રાંતીય અજાણ્યા યુવાનની હત્યા કરી નાખી હતી। જે હત્યાના ગુનામાં પોલીસે બંને મજૂરોની ધરપકડ કરી ફરાર બે માલિકોની શોધખોળ આરંભી છે। ગઈ 17 તારીખના રોજ દહેજ પોલીસ સ્ટેશનના નરણાવી ગામની સીમમાં એક અજાણ્યા ઈસમની ડીકમ્પોઝ થઈ ગયેલી હાલતમાં લાશ મળી આવેલી। એ બાબતમાં દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધી આગળની તપાસ હાથ ધરી એ મળેલી લાશનું પીએમ પેનલ ડૉક્ટર મારફતે કરાવતા એ વ્યક્તિને કોઈએ મારક હથિયારથી માથાના ભાગે, ગરદનના ભાગે અને છાતીના ભાગે ઈજાઓ કરી એનું મોત નિપજાવી હોવાની હકીકત જણાઈ આવતા એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમોના વિરુદ્ધમાં ખૂનનો ગુનો નોંધીને દહેજ પોલીસે તપાસ હાથ ધરેલી। અજાણ્યા જે ઈસમનું મોત થયેલું હતું એની ઓળખ માટે અને એને ગુનાને અંજામ આપનાર આરોપીઓની શોધખોળ માટે દહેજ પોલીસ સ્ટેશન દ્વારા અને ભરૂચ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદી જુદી ટીમો બનાવી દરેક દિશાઓમાં તપાસ હાથ ધરેલી। તો આ દરમિયાન એક બે વ્યક્તિઓની શંકાસ્પદ ભૂમિકા જણાઈ આવેલી। તો એ બે વ્યક્તિઓ પ્રવીણભાઈ વસાવા અને કરણભાઈ વસાવા કે જે નરણાવી ગામના જ વ્યક્તિઓ છે એમને શોધી કાઢી એમની પૂછપરછ કરતા એ લોકોએ એમના ત્યાં જે આ લાશ મળેલી ત્યાં બીજી એક ખેત તલાવડી આવેલી છે અને ખેતર આવેલું છે। એ ખેતરના માલિક છે અજીતભાઈ અને વિનયભાઈ એ ચારેય જણાએ મળીને આ ઈસમને મોતને ઘાટ ઉતરેલીની કબૂલાત કરેલી છે। આમાં ગુનાનો હેતુ એવો છે કે આ જે વિનયભાઈ અને અજીતભાઈનું ત્યાં ખેતર આવેલું છે અને ત્યાં એક ખેત તલાવડી પણ બનાવેલી છે મચ્છીના ઉછેર માટે। તો આ અજાણ્યો ઈસમ ત્યાં આવેલો તો એ લોકોને એવી શંકા ગયેલી કે ભાઈ આ માણસ છે ત્યાં માછલી ચોરવા માટે આવેલો છે, એટલે એને ખસી જવા માટે ત્યાંથી જતો રહેવા માટે આ લોકોએ કહેલું, પણ એ માનેલો નહીં અને આમની સાથે ઝઘડો કરવા લાગેલો, જેથી આ ચારેય જણાએ ભેગા મળીને એને કુહાડી, પાવડા અને લાકડીના ડંડા વડે શરીરે જુદા જુદા ભાગે ઈજાઓ પહોંચાડી આને મોતને ઘાટ ઉતારેલાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલી છે। તપાસ દરમિયાન આ પ્રવીણ વસાવા અને કરણ વસાવાની ધરપકડ કરેલી છે, જ્યારે આ વિનય પટેલ અને અજીત પટેલ એ હજુ પોતાની ધરપકડ ટાળવા માટે નાસ્તા ફરે છે, તો તેઓની શોધખોળ કરવા માટે તપાસ હાથ ધરવામાં આવેલી છે।